हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण, दंडवत प्रणाम। हरे कृष्ण, हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। हरे कृष्ण। आप સર્વનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી. આપણે સાથે મળીને મંગલાચરણની પ્રાર્થનાઓ કરીશું. हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ, हरे कृष्ण प्रभु जी। हरे हरे कृष्ण कृष्ण, प्रभु जी, दंडवत हरे प्रणाम। कृष्ण। ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। शिला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवी सरस्वती व्यासं ततो जय शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदि अन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत् सदा। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया
नष्टप्रायेषु भागवत भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी भगवती भगवतीश्लोके भक्तिर्भवति नैष्ठिकी उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્ય આપણને શ્રીમદ ભાગવતમના નિત્ય સેવનથી ભક્ત ભાગવતમની સેવાથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન મૂળમાંથી નષ્ટ થઈ જાય છે. હરિ બોલ. અમરીશ પ્રભુ આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, જીતેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, હિરણમય કેશવી માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, નિહાલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, દીપ્તિ પરમાર માતાજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દયાન્વિતા હરણી માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, સ્વભક્તિ શ્રેયા માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા બરોડ માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ઉષાબેન માતાજી, મીરા ભટ્ટ માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, ગીતાપ્રિય વ્રજરાની માતાજી, સ્વાતિ કરકર માતાજી, નિકેતા મોદી માતાજી, નૈનેશ કરકર પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, શ્રેની પટેલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, ગુરેન્દ્ર ફડકે પ્રભુજી, નીતા ભાલિયા માતાજી, સંજય માંગરોળિયા પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, કૌશલ પટેલ માતાજી, હેતલ સોની માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, રેણી કાકેરી માતાજી, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, વિડીયો નથી આવતો પ્રભુજી. હરે કૃષ્ણ. શશી ઉદેશી માતાજી, હર્ષદા વિસ્પુતે માતાજી, ભૂમિ જોશી માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, કોકિલા માતાજી, ધર્મિષ્ઠાબા સોઢા માતાજી, જલ્પા જોશી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આટલા હતા. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. હરે નામ એવ કેવલમ કલૌ નાસ્તિ એવ ગતિરન્યથા. હરે કૃષ્ણ પ્રભુજી. વિડીયો નથી આવતો. પ્રભુજી સ્ક્રીન શેર નથી કરી હજુ એટલે નહીં આવે. હજી સ્ક્રીન શેર નથી થઈ. સો લેટ મી ફર્સ્ટ મેક co-host. जय राधा माधव कुंज बिहारी गोपीजन वल्लभ गिरिवर धारी. जय राधा माधव कुंज बिहारी यशोदानंदन व्रजजन रंजन यमुना तीरा वनचारी. जय राधा माधव कुंज बिहारी. जय राधा माधव कुंज बिहारी गोपीजन वल्लभ गिरिवर धारी. गोपीजन वल्लभ गिरिवर धारी यशोदानंदन व्रजजन रंजन. श्रीमद् भागवतम प्रथम स्कंद द्वितीय स्कंद प्रथम अध्याय श्लोक नंबर 30. આજે 30મો શ્લોક આપણે કવર કરવાનો છે. અંદર થઈ ગઈ.
द्यौरक्षिणी चक्षुर्भूत्पतङ्गः पक्ष्माणि विष्णोरहनि उभे च दौरक्षिणी चक्षुर चक्षुरभूत्पतङ्गः पक्ष्माणि विष्णोरहनि उभे च। तद्भ्रुविजृम्भः परमेष्टिधिष्णयः मापोष्यतालुरस एव जिह्वा परमेष्टिधिष्णयः रस एव जिह्वा। થોડા શબ્દો અઘરા છે એટલે ધ્યાનથી વાંચીને બોલવા પડે એવા છે. દ્યૌરક્ષિણી ચક્ષુર્ભૂત પતંગઃ પક્ષ્માણિ વિષ્ણોર અહનિ ઉભે ચ दौरक्षिणी चक्षुरभूत्पतङ्गः पक्ष्माणि विष्णोरहनि उभे च। तद्भ्रुविजृम्भः परमेष्ठिधिष्णय मापोष्यतालुरस एव जिह्वा तद्ब्रुविजृम्भः मापोष्यतालुरस एव जिह्वा। द्यौरक्षिणी चक्षुर्भूत पतंगः पक्ष्माणि विष्णोर अहनि उभे च दौरक्षिणी चक्षुर्भूत्पतङ्गः पक्ष्माणि विष्णोरहनि उभे च। तद्भ्रुविजृम्भः परमेष्ठिधिष्णय मापोष्यतालुरस एव जिह्वा શરૂઆત જે છે એ જ શબ્દ અઘરો છે. દ્યૌ અંતરિક્ષ છે ને એવી રીતે અંતરિક્ષને કહેવાય દ્યૌ રક્ષિણી. પછી ચક્ષુર્ભૂત ભૂત લઈ લેવાનું ભલે ત અડધો છે પણ ચક્ષુર્ભૂત પતંગ ડન અને આપણે નથી બોલતા સાયલન્ટ વર્ડ કહેવાય ને પતંગ. જે અગેન પક્ષ્માણી ક્ષ અડધો છે. વિષ્ણોર અહની વિષ્ણોર અને અહની લઈ શકાય અલગ. તદ્ભ્રુ વિજૃંભ વિજૃંભ અઘરો શબ્દ છે. તદ્ભ્રુ વિજૃંભ. અગેન નેક્સ્ટ પરમેષ્ઠિધિષ્ણય અઘરો શબ્દ છે. સો પ્લીઝ ટેક કેર. આખો શ્લોકમાં 5 અઘરા શબ્દો છે. યસ પ્રભુજી. દૌરક્ષિણી ચક્ષુર્ભૂત પતંગ પક્ષ્માણિ વિષ્ણોર અહનિ ઉભે ચ. તદ્ભ્રુ વિજૃંભ પરમે Yes, carry on. Parmeshthidishna. તદ્ભ્રુ વિજૃંભ પરમેષ્ઠિધિષ્ણાય પામોષ્યતાલુરસ એવ જિહ્વા. परमेष्ठिधिष्णाय मापोष्यतालुरस एव जिह्वा। दौरक्षिणी चक्षुरभूत्पतङ्गः पक्ष्माणि विष्णोरहनि उभे च। दौरक्षिणी चक्षुर्भूत्पतङ्गः पक्ष्माणि विष्णोरहनि उभे च।
तद्ब्रूविजृम्भः परमेष्टि दृश्या महापुष्यतालुरस एव जिह्वा तद्ब्रूविजृम्भः एव जिह्वा यो रक्षिणी चक्षुर्भूतपतंगा पक्षाणि विष्णु अनि उभे च यो रक्षिणी चक्षुरभूतपतङ्गः पक्ष्माणि विष्णोरहनीयुमे च तद्भ्रूविजृम्भः परमेष्टिदिश्मया मापोष्यतालुरस एव जिह्वा तद्ब्रूविजृम्भः परमेष्टिदिश्मया पुष्पतालुरस एव जिह्वा द्योरक्षिणी चक्षुर्भूतपतङ्गः पक्ष्माणि विष्णोरहनि उभे च तद्ब्रूविजृम्भः परमेष्टितिष्ण्यम् आपोष्यतालुरस एव जिह्वा तद्ब्रूविजृम्भः परमेष्टिनित्यम् आपोष्यतालुरस एव जिह्वा द्योरक्षिणी चक्षुरभूतपतङ्गः पक्ष्माणि विष्णोरहनि उभे च द्योरक्षिणी चक्षुरभूतपतङ्गः पक्ष्माणि विष्णोरहनीयुमे च तद्भ्रूविजृम्भः परमेष्टितिष्ण्या मापोष्यतालुरस एव जिह्वा तद्ब्रूविजृम्भः परमेष्टिनित्यम् आपोष्यतालुरस एव जिह्वा द्योरक्षिणी चक्षुर्भूतपतङ्गा पक्ष्माणि विष्णोरहनि उभे च द्योरक्षिणी चक्षुरभूतपतङ्गा पक्ष्माणि विष्णोरहनीयुमे च तद्भ्रूविजृम्भः परमेष्टितिष्ण्यै मापोष्यतालुरस एव जिह्वा तद्ब्रूविबुद्ध परमेष्टितिष्ण्यम् मापोष्यतालुरस एव जिह्वा दौरक्षिणी चक्षुरभूतपतङ्गः पक्ष्माणि विष्णो रहनि उभे च द्योरक्षिणी चक्षुरभूतपतङ्गः पक्ष्माणि विष्णोरहनीयुमे च परमेष्टितिष्ण्या मापोष्यतालुरस एव जिह्वा द्योराक्षिणी चाक्षुरभूतपतङ्गः पक्ष्माणि विष्णोरहनि उभे च द्योरक्षिणी चाक्षुरभूतपतङ्गः
पक्ष्माणि विष्णोरहनीयुमे च ताद्रुवृजुम्बा परमेष्टिधिष्ण्य मा पोष्यतालुरस एव जिह्वा तदा विद्रुमपरमेष्टिधिष्ण्या मा पोष्यतालुरसैव जीवा द्योरक्षिणी च क्षुरभूत्पतङ्गा पक्ष्माणि विष्णो रहनी उभे च द्यौराक्षिणी च क्षुरभूत्पतङ्गा पक्ष्माणि विष्णोरहनि उभे च तत्प्रो विजुम्ब्र परमेष्टिधिष्ण्या मा पोष्यतालो रस एव जिह्वा तद्रुविजृम्भा परमेष्टिधिष्ण्या पोस्तालुरस एव जिह्वा दूरक्षिणी च क्षुरभूत्पतङ्गा पक्ष्माणि विष्णोरहनीयुमे च द्यौराक्षिणी च क्षुरभूत्पतङ्गा पक्ष्माणि विष्णोरहनीयुमे च तदा ब्रुविजृम्भः परमेष्टिधिष्ण्या मा पोष्यतालुरस एव जिह्वा तद्रुविजृम्भः परमेष्टिधिष्ण्या पोष्यतालुरस एव जिह्वा द्यौराक्षिणी च क्षुरभूत्पतङ्गा पक्ष्माणि विष्णोरहनीयुमे च द्योरक्षिणी च क्षुरभूत्पतङ्गा पक्ष्माणि विष्णो तद्रुविजृम्भः परमेष्टिधिष्ण्या मा पोष्यतालुरस एव जिह्वा तद्रुविजृम्भः परमेष्टिधिष्ण्या पोष्यतालुरस एव जिह्वा द्यौराक्षिणी च क्षुरभूत्पतङ्गाः पक्ष्माणि विष्णोरहनि उभे च द्यौराक्षिणी च पक्ष्माणि विष्णोरहनि उभे च तद्भ्रूविजुम्भ्रः परमेष्टिधिष्ण्या मा पोष्यतालुरस एव जीवा तद्भ्रूविजुम्भ्रः परमेष्टिधिष्ण्या मा पोष्यतालुरस एव जीवा जीवा द्यौराक्षिणी च क्षुरमुत्पतङ्ग पक्ष्माणि विष्णोरहनि उमे च द्यौराक्षिणी च तदब्रुविजुम्मा परमेष्टिधिष्ण्या मा पोष्यतालुरस एव जिह्वा तद्ब्रूविजुम्भ्य पोष्यतालुरस एव जीवा द्यौरक्षिणी च क्षुरभूत्पतङ्गा पक्ष्माणि विष्णोरहनि उभे च द्यौराक्षिणी च क्षुरभूत्पतङ्गा पक्ष्माणि विष्णोरहनि तद्भ्रूविजुम्भ्य परमेष्टिधिष्ण्या मा पोष्यतालुरस एव जीय
द्यौरक्षिणी चक्षुरभूत पतंगः पक्ष्माणि विष्णोरहनि उभे च तद्भ्रूविजृम्भः परमेष्टिदिष्ण मापोऽस्य तालूरस एव जिह्वा तोरक्षिणी चक्षुरभूत पतंगः पक्ष्माणि विष्णोरहनि उभे च तद्भ्रूविजृम्भः परमेष्टिधिष्ण्य मापोऽस्य तालूरस एव जीवा શબ્દાર્થ લેશું આપણે. લાગતું હતું કે ઘણા બધા શબ્દો અઘરા છે એટલે ઘણા બધા લોકો નહીં બોલાવી શકે, પરંતુ એક પછી એક ઘણા બધા માતાજીઓમાં તો લગભગ બધાએ ટ્રાય કર્યો ને વ્યવસ્થિત જ બોલાવ્યું છે. સો દેટ મીન્સ કે ઇટ ઇઝ પોસિબલ. બહુ જ અઘરા શબ્દો હોય છતાં બોલવાનો એક આનંદ હોય, ને આમાં તો ખાસ કરીને ભગવાનના વિશ્વરૂપનું દર્શન આપેલું છે, ભગવાનના સ્વરૂપનું વર્ણન છે. એટલે ખૂબ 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 આપણને જો થોડુંક બી આપણે શબ્દાર્થ કે શબ્દો કંઈક સમજતા હોઈએ તો આપણને આશીર્વાદજનક લાગે, એટલું સરસ વર્ણન છે. તો હવે આપણે શબ્દાર્થ લેશું. 23, 24, 25, 26, 29, 38. Okay. Once again, I will share. અવાજ નથી પ્રભુ. હા હા, એક જ મિનિટ હું શેર કરું. જય રાધા માધવ કુંજ બિહારી ગોપીજન વલ્લભ ગિરિવરધારી. દ્યોહો બાહ્ય અવકાશ, અક્ષિણી આંખોના ડોળા, ચક્ષુહુ આંખો ઇન્દ્રિયો, અભૂત તેમ થઈ, પતંગ સૂર્ય, પક્ષ્માણી પોપચા, વિષ્ણુ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુના, અહની દિવસ અને રાત, ઉભે બંને, ચ અને, તત તેમનું, ભ્રુ ભવા, વિજૃંભ હલન ચલન, પરમેષ્ઠી સર્વોચ્ચ જીવ બ્રહ્મા, ધીષ્ણયમમ પદવી, આપહ વરુણ જલના દેવ,
આપહ પ્રહલાદના દેવ અસ્ય તેમના અસ્ય તેમના તાલુ તાળવું તાલુ તાળવું રસ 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 એવ ચોક્કસ એવ એવ ચોક્કસ જીવા જીવ જીવા અનુવાદ શ્રીલા પ્રભુપાદ દ્વારા શ્રીલા પ્રભુપાદની જય. બાહ્યાવકાશનું આવરણ એ તેમના આંખોના ખાડા છે. દ્રષ્ટિ શક્તિ તરીકે સૂર્ય એ તેમની આંખોના ડોળા છે. તેમના પોપચા દિવસ અને રાત છે. તેમની ભ્રુકુટીનું હલનચલન એ બ્રહ્માદિ સર્વોપરી દેવોનું નિવાસ સ્થાન છે. જલના દેવ વરુણ એ તેમનું તાળવું છે અને સર્વ વસ્તુનો સાર કે રસ એ તેમની જીભ છે. બહુ સરસ વર્ણન છે. સો યસ પરેશકુમાર પ્રભુ અનુવાદ વાંચશો. સોરી હરે ભાવાર્થ. કૃષ્ણ પ્રભુ હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુ ભાવાર્થ બાય હિઝ ડિવાઇન શ્રી શીલા પ્રભુપાદ શ્રી શીલા પ્રભુપાદની જય. જય. સામાન્ય બુદ્ધિને આ શ્લોકોમાંનું વર્ણન કંઈક અંશે વિરોધાભાસી લાગે, કારણ કે કોઈક વખતે સૂર્યને આંખોના ડોળા તરીકે તો કોઈક વખતે બાહ્યાવકાશ તરીકે વર્ણવ્યો છે. પરંતુ શાસ્ત્રની આજ્ઞામાં સામાન્ય બુદ્ધિને કોઈ સ્થાન નથી. આપણે તો શાસ્ત્રોનું વર્ણન સ્વીકારવું જોઈએ અને સામાન્ય બુદ્ધિ કરતા વિરાટ રૂપના સ્વરૂપ ઉપર ધ્યાન વધારે કેન્દ્રિત કરવું જોઈએ. સામાન્ય બુદ્ધિ હંમેશા અધૂરી હોય છે, જ્યારે શાસ્ત્રોક્ત વર્ણન સદા શુદ્ધ અને સંપૂર્ણ હોય છે. જો કોઈ અસંગતિ હોય તો તે શાસ્ત્રોની નહીં પણ આપણી પોતાની અપૂર્ણતાને લીધે હોય છે. વૈદિક જ્ઞાન ગ્રહણ કરવાની એ જ રીત છે. હરે કૃષ્ણ પ્રભુ શીલા પ્રભુપાદ કી જય. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. થેન્ક યુ પ્રભુ. સો અહીંયા આગળ ભગવાનના વિશ્વરૂપનું વર્ણન ચાલી રહ્યું છે. એકચ્યુઅલી 30, 31 અને 32 3 શ્લોકોનું જોડકું છે. એમાંના પહેલા શ્લોકને આપણે અહીંયા આગળ ચર્ચા કરીશું. સો સૌથી પ્રથમ મુદ્દો અહીંયા આગળ પ્રભુપાદ એ કહે છે કે આપણું જનરલ ઇન્ટેલેક્ટ એટલે કે આપણું જે રીઝનિંગ હોય, આપણી એક તર્ક લડાવવાની જે બુદ્ધિ હોય, એ તર્ક લડાવવાની બુદ્ધિ એવું કે ભાઈ મેં બહુ મોટો માણસ જોયો, કોઈ 7 ફૂટ લાંબો, કદાચ કોઈ 8 ફૂટ લાંબો બી વાંચ્યો હોય, જોયો હોય, પણ કે એવડો મોટો માણસ થોડો હોય કે સૂર્ય જેટલો એનો આંખોનો ડોળો હોય, હે ને? અથવા તો ક્યાંક શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે સૂર્ય જે છે એ અંતરિક્ષ અથવા તો બાહ્યાવકાશ છે, ક્યાંક એવું કહે છે કે એમની આંખો છે. આ બધું કંઈ મેચ નથી થતું, હે ને? એટલે આપણે આપણી જે પેલું એવું કે ને કે ખાખરાની ખિસકોલી, આપણે આપણી જે લિમિટેડ તર્ક બુદ્ધિ છે, આપણું જે લિમિટેડ રીઝનિંગ છે, અથવા તો આપણો જે લિમિટેડ એક્સપિરિયન્સ છે, આપણે એનાથી મોટું જોયું જ નથી. એટલે આપણને જ્યારે શાસ્ત્રોમાં આવું વાંચીએ તો કોઈ એવું કે આ તો ભાઈ હવાઈ તુક્કા છે, અથવા તો કે કહેવાય કે સામાન્ય લોકોને કંઈક ભરમાવવા માટે છે, હે ને? એવું શક્ય નથી એવું લાગે. પરંતુ પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે શાસ્ત્રને એઝ ઇટ ઇઝ સ્વીકારવું જોઈએ. જ્યારે આપણું જીવન ગુરુ, સાધુ અને શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે, શબ્દો પ્રમાણે જીવાશે ત્યારે સાચું જીવન હશે. દાખલા તરીકે આજથી 100 વર્ષ પહેલા કોઈ એવું વિચાર્યું નતું કે આકાશમાં કાંઈ ઉડી શકે, હે ને? આપણા શાસ્ત્રોમાં લખ્યું હતું કે ભગવાન શ્રીરામ લંકાથી અયોધ્યા આવ્યા હતા. કેવી રીતે આવ્યા હતા? ચાલતા ચાલતા આવ્યા હતા. પુષ્પક વિમાનમાં બેસીને પ્રભુજી. હરે કૃષ્ણ. હરી બોલ, હરી બોલ. કીર્તિમાન સચે પુત્ર પ્રભુ. યસ, પુષ્પક વિમાનમાં બેસીને. તો અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા ને ત્યારે એમ કહેતા હતા તમારા શાસ્ત્રો તો કે માઇથોલોજી છે. માઇથોલોજી મિથ એટલે શું? તો કે અસત્ય.
હે ને. એટલે કે થોડી આ બધી વાતો છે, કંઈ ક્યારેય કંઈ રામાયણ જેવું બન્યું નહોતું, ક્યારેય કંઈ મહાભારત જેવું બન્યું નહોતું, આવું કંઈ થોડું આકાશમાં ઉડીને તો કોઈ કંઈ આવી શકતું હશે. જ્યારે વિમાન શોધાયું ત્યારે બધા દંગ રહી ગયા, હે ને, કે આ ખરેખર વાત તો સાચી છે. હા, આગળ આપણે ભાગવતમમાં જોશું તો આખો ઘીનો દરિયો આવશે, મધનો દરિયો, દૂધનો દરિયો. હે, તો આપણને બધાને તો એવું લાગે કે આ ભાઈ કંઈ વાતો જે કરે છે એ બધી ગળે ઉતરતી નથી. પણ પ્રભુપાદ અહીંયા આગળ આપણને ટાઈમ એન્ડ અગેન આપણને ક્લેરિટી આપશે કે સામાન્ય બુદ્ધિને કોઈ સ્થાન નથી. આપણે બધા એક નાના અણુ જેવા છીએ, હે ને. સાવ નાનું અણુ કેવું હોય, એને વિરાટની કંઈ ખબર ના હોય. એટલે વિભુ જેવા ભગવાન જે છે એમનું જે રચના છે અથવા એ પોતે જે છે એના વિશે આપણે ખરેખર કલ્પના ન કરી શકીએ. પણ જો શાસ્ત્ર વાંચીએ તો આપણી બુદ્ધિ જે છે એ પ્રખર થાય અને આપણને શાસ્ત્ર ચક્ષુનું પ્રદાન થાય. જો ભાગવતમ આપણે હૃદયપૂર્વક અધ્યયન કરીએ તો આપણને શાસ્ત્ર ચક્ષુ પ્રાપ્ત થાય છે. શાસ્ત્ર ચક્ષુથી ધીરે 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 આપણી જે દેહાત્મ બુદ્ધિ છે એનો નાશ થાય છે. આપણને પણ રિયલાઇઝ થાય છે કે હું પણ આ શરીર નથી, હું પણ આ લિમિટેડ બોડી નથી કે જે એક કેમ કહેવાય ને કે 5 ફૂટ બાય 2 ફૂટની જગ્યામાં સમાઈ રહે. અને હું પણ આત્મા છું, ભગવાનનો અંશ છું. એ ધીરે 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 શાસ્ત્ર બુદ્ધિથી આવે. અને કેટલું જબરજસ્ત વર્ણન છે, વર્ણન પણ અદ્ભુત છે. હા, અહીંયા આગળ કીધું છે કે બાહ્ય અવકાશનું આવરણ એ એમના આંખોના ખાડા છે. એટલે આપણે જે અહીંયા આગળ આ જગ્યા છે ને એને એ આંખોની જગ્યા છે. એટલું મોટું અંતરિક્ષ. અને દ્રષ્ટિ શક્તિ શું છે તો કે સૂર્ય એ એમની આંખોના ડોળા છે. હા, કેટલું જબરજસ્ત કહેવાય. હા, એવડું મોટું આંખ કોઈની હોય. હા, પેલી સરસ એક ઘટના છે ને રામાયણમાં, ભગવાન શ્રીરામ લંકા પર વિજય પ્રાપ્ત કરવા માટે જ્યારે આગળ વધે છે અને છેક કન્યાકુમારી ત્યાં સુધી પહોંચે છે અને પછી દક્ષિણમાં અને પછી જોવે જે સમુદ્ર જે છે એને વિનંતી કરે છે કે ભાઈ તું મને રસ્તો આપ, હે ને. અને સમુદ્ર તો એમનો એમ જ છે. 1 દિવસ 2 દિવસ ટાઈમ જાય છે, બધાને એમ થાય છે કે શું થશે, કેવી રીતે રસ્તો નીકળશે. અને પછી ભગવાન જે છે શ્રીરામજી એમનો દિવ્ય ક્રોધ ઉત્પન્ન થાય છે, હે ને. એકદમ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે સમુદ્ર, હવે તું મને રસ્તો નહીં આપે તો હું તને મારો પ્રતાપ બતાવું છું. ભગવાનની આંખો લાલ લાલ થઈ જાય છે, દિવ્ય રીતે, હે ને. ભગવાનનો ગુસ્સો હંમેશા દિવ્ય હોય. એકદમ ગુસ્સો, લક્ષ્મણ તું મારું ધનુષ્ય ને બાણ લાવ. અને લક્ષ્મણજી એમનું ધનુષ્ય ને બાણ લઈ આવે છે અને ભગવાન પ્રત્યંચા ચઢાવે છે. એમની આંખોનો જે પ્રતાપ છે એ પ્રતાપ જ એટલો છે કે આખો સમુદ્ર ઉકળવા મળે છે, હે ને. જેવી રીતે આપણા ઘરે પેલું પાણીનું તપેલું મૂક્યું હોય, અત્યારે તો લગભગ બધાના ઘરે પેલું ઇલેક્ટ્રિકલ હીટર અથવા તો સોલાર હીટર કે કંઈ આવી ગયું. નહીં તો આપણે બધાને ખ્યાલ હશે બાળપણમાં આપણે પેલી સગડી ઉપર કે ગેસ ઉપર પાણીનું તપેલું મૂકતા અને પાણી પીવું, ખળખળ થતા. આખો સમુદ્ર ખળખળ, આવડો મોટો સમુદ્ર ખળખળ થવા મળ્યો. અંદરની માછલીઓ જે છે એ બધી તડફડવા મળી. અંદરના જીવો બધા કેવી રીતે જીવી શકે, ગરમ પાણીમાં કેવી રીતે કોઈ જીવી શકે, હે ને. અને સમુદ્ર જે છે 2 હાથ જોડીને આંખોમાં અશ્રુ સાથે બહાર આવે છે, એના પોતાના પર્સનલાઇઝ ફોર્મમાં, એટલે વ્યક્તિગત સ્વરૂપમાં ભગવાનના ચરણ કમળમાં પડી જાય છે અને કહે છે ક્ષમા કરો પ્રભુ, મેં તમને ઓળખ્યા નહીં અને મારી ભૂલ થઈ ગઈ, તમે મને માફ કરો અને તમારા માટે રસ્તો પ્રશસ્ત છે. ધીઝ આર ધ પાવર, શક્તિ છે. પ્રભુપાદના એક શિષ્ય જે છે એવી જ રીતે એ ચિકાગોમાં કથા કરતા હતા. તો કે ચિકાગોમાં વસ્તી કેટલી, તો કે 20 મિલિયન 30 મિલિયન, 1 મિલિયન એટલે 10 લાખ, એટલે એટલી બધી વસ્તી કરોડોની. તો કે બધા કરોડોમાંથી તમે જે બેસ્ટ જે પાવરફુલ લોકો હોય બધાને ભેગા કરો, કે કોઈ મોટા નેતા હોય અને કોઈ મોટા બ્યુરોક્રેટ હોય, કોઈ મોટા કરોડપતિ હોય, બધાને ભેગા કરો એક જગ્યાએ અને વચ્ચે કે એક વાડકીમાં પાણી રાખો કે અને બધાને કહો કે એક દ્રષ્ટિથી એ ગુસ્સો કરે પાણી ઉપર, કે તો કે 1 વાડકી પાણી ગરમ થઈ જશે કે રાઈટ, ના થઈ શકે. દુનિયાના ભલભલા માણસની એ સત્તા નથી કે 1 વાડકી પાણી ગરમ કરી શકે ખાલી પોતાની આંખોના ગુસ્સાથી. અને ભગવાન જુઓ કે પોતાની આંખોના જે લાલાશ છે એ લાલાશથી એમને આખો દરિયો ગરમ કરી દીધો. ધીસ ઇઝ ધ પાવર. ભગવાનની આંખોમાં એ શક્તિ છે, જબરજસ્ત પાવર છે. આપણે આગળ તમને યાદ હોય તો જ્યારે પ્રથમ સ્કંદ ચાલતો હતો ત્યારે પણ ભગવાન અને અર્જુનની આંખો જે છે એની વર્ણન આવે છે. અને ભગવાનની આંખો તામ્રાક્ષ,
તામ્રાક્ષ, તામ્ર. આમ તો ભગવાનની આંખોને નયન કમળ કહેવામાં આવે છે. તો એટલી સુંદર છે પણ એટલી શક્તિ પણ છે એનામાં. આપણી બધાની આંખો આપણે બધા ચેક કરાવીએ છીએ કે આંખોનું વિઝન બરાબર છે અને સુંદર છે અને પરફેક્ટ છે, પણ આપણે આપણી આંખોથી શું કરી શકીએ? આપણે તો અણુ છીએ, આપણે કાંઈ ના કરી શકીએ. અને ભગવાનની આંખો સૂર્ય સમાન છે. સૂર્યની જે શક્તિ છે એ શક્તિ એમની આંખોમાં આવી શકે છે. અને આપણે જયારે આગળ પણ વર્ણન વાંચ્યું હતું ને પ્રભુપાદ હજી આગળ પણ કહેશે, પાછળ પણ આવ્યું હતું ને આગળ પણ કહેશે કે દાખલા તરીકે ઘણા બધા આપણા અંદરના જે અનર્થ હોય છે ભગવાનના સ્વરૂપના દર્શન માત્રથી નાશ પામે છે. લાઈક પ્રભુપાદ કહે છે કે ખૂબ કામથી ત્રસ્ત હોય વ્યક્તિ, કે કામ જે છે કંટ્રોલમાં નથી આવતો, ભગવાનની જે ભ્રમર છે એ ભ્રમર ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાથી કામ નાશ થાય છે. પ્રભુપાદ બહુ સરસ, જેને કહેવાય વેલ એસ્ટાબ્લિશ પ્રિન્સિપલ્સ ઓફ વેદિક લિટરેચર આપણને ઇઝીલી આપી દે છે. સો ભગવાનની આંખો એટલી બધી પાવરફુલ છે. સિમિલરલી ભગવાનના પોપચા દિવસ અને રાત છે. વાવ! આપણે તો દિવસમાં હજારો વખત પોપચા આમ તેમ કરીએ છીએ, કશું થતું નથી આપણાથી. ગમે તેટલી વાર મોટા મોટા માણસો જે છે મૃત્યુ પામે, મોટો નેતા હોય મૃત્યુ પામે, આંખો બંધ થઈ ગઈ પછી કદી પોપચું ખુલે જ નહીં. ભગવાનના પોપચા કેવા છે? પોપચું આમ પડે એટલે રાત થઈ જાય, કોઈને કશું ના દેખાય. ઇનફેક્ટ પ્રભુપાદ એવું કહે છે કે આપણે જે કંઈ પણ કરી શકીએ છીએ તે એટલા માટે કરી શકીએ છીએ કારણ કે ભગવાન તે કરે છે. આપણે જોઈ શકીએ છીએ કારણ કે ભગવાન જોવે છે. આપણે સૂંઘી શકીએ છીએ કારણ કે ભગવાન સૂંઘે છે. આપણે સાંભળી શકીએ છીએ કારણ કે ભગવાન સાંભળે છે. એવું કહે છે કે દાખલા તરીકે તમારી આંખો ગમે તેટલી સારી હોય, કોઈનું વિઝન જે છે 6x6 કે ને કંઈક, કોઈના ઓપ્થોમોલોજીસ્ટ હશે તો ખ્યાલ હશે, 6x6 વિઝન હોય કે આંખોમાં ચશ્મા વગરનું પરફેક્ટ દૂર સુધી દેખાતું હોય, પણ કે બધું જ રેડી હોય અને કે રાત્રિનો સમય હોય ને અંધકાર, પાવર જતો રહે, કશું જોઈ શકે? ગમે તેટલી સારી આંખો હોય કશું જ ના જોઈ શકે. તમે દિવસમાં સૂર્ય ના હોય, સવારે સૂર્ય ના ઉગે, તમે ગામમાં કે જંગલમાં રહેતા હો, કશું જ ના દેખાય, ભલે ને ભલી સારી આંખો હોય, જ્યાં સુધી ભગવાનના ડોળા ના, ભગવાનના પોપચા ના ખુલે. રાઈટ? ભગવાનના પોપચા ખુલવા એટલે દિવસ થવો. રાઈટ? વેન કૃષ્ણ વોન્ટ્સ અસ ટુ સી, ધેન ઓનલી વી વિલ બી એબલ ટુ સી, અધરવાઇઝ વી વિલ નોટ બી એબલ ટુ સી. અને ભલો આપણે ગમે તેવો પાવરફુલ માણસ હોય, આપણે પેલા મોહમ્મદ અલીની વાત થાય છે, વિશ્વનો સૌથી પાવરફુલ જે કહેવાય કે પેલો શું કહેવાય બોક્સર કે કંઈ હતો, પણ એક સમય એના જીવનમાં એવો આવ્યો કે જ્યારે એને ઓલિમ્પિકની મશાલ ઉપાડવાની કીધી તો પાર્કિન્સનના કારણે એનો હાથ ધ્રુજતો હતો. એક મશાલ નથી ઉપડતી એનાથી. આપણને નિત્યાનંદ પ્રભુનું જે ત્રયોદશી હતી ત્યારે આપણે એક ઘટનાની વાત કરી હતી કે ચોરો જે છે નિત્યાનંદ પ્રભુને લૂંટવા માંગતા હોય છે નવદીપમાં, અને લૂંટવા માટે જાતના પેંતરા કરે છે. તો એક દિવસ પેંતરામાં ફેલ ગયા પછી કે હવે રાત્રે ચોરી કરીએ. તો નિત્યાનંદ પ્રભુ જ્યાં રાત્રે ઊંઘતા, જ્યાં આગળ જે પેલી એમાં રોકાયા હોય છે કોટેજમાં, તો એ ત્યાં આગળ બહારથી જાય છે બધા, અને ત્યાં આગળ જાય છે, તમને યાદ છે શું થાય છે? આંધળા થઈ જાય છે. રાઈટ? આંધળા થઈ જાય છે, અને કોઈ ખાઈમાં પડી જાય છે, કોઈ મધપુડાને વળગે છે, એટલી બધી યાતનાઓ થાય છે. વેન કૃષ્ણ ડઝન્ટ વોન્ટ યુ ટુ સી, યુ કેન નોટ સી. અને દિવસ અને રાત ભગવાનના પોપચા છે, મતલબ જ્યારે ભગવાન ઈચ્છે છે ત્યારે આપણે જોઈ શકીએ છીએ, તેટલું જ આપણે જોઈ શકીએ છીએ. આપણા આંખોના પોપચા ફટફટાવથી કશું નથી થતું. ભગવાનના લાઈક ભ્રુકુટી જે છે એના હલનચલનથી બ્રહ્માજીનું જે સ્થાન છે સત્યલોક, એ જે છે એ ડોલવા મળે છે. અને બ્રહ્માજી એ આપણા આખા સમસ્ત ભૌતિક જગતના સર્જક છે. એને બ્રહ્માજીનું જીવન કેટલું મોટું છે, આપણે ભગવદ્ ગીતામાં પણ આવે છે, hundreds of crores of years. અને છતાંય જ્યારે ભગવાન એમની ભ્રુકુટી સહેજ હલાવે છે તો બ્રહ્માજીનું જીવન પૂરું થઈ જાય છે. શું વર્ણન છે! એટલે આપણે ભગવાનની જે મહાનતા જે છે એને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજકાલના લોકો ઘણીવાર, આપણે બધા પણ એક આંતરિક અહમ હોય મારામાં, તો હું વિચારું કે હું આટલા એરિયાનો કંટ્રોલર છું, હું કહું એમ થાય, અથવા તો મારાથી આમ વિચારવું જોઈએ, હું બોલું છું એમ થાય, હું વિચારું છું એમ થાય. એક બહુ સરસ ઐતિહાસિક ઘટના છે કે એક રાજા હતો, એનું નામ રામચંદ્ર હતું, અને એના રાજ્યના કોઈ લોકોએ કમ્પ્લેન કરી.   કે આ જે બ્રાહ્મણો જે છે એ બ્રાહ્મણો,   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 જે છે એ બ્રાહ્
બહુ જ માથે ચડી ગયા છે કે એમનામાં કંઈ તેજ જેવું તો છે નહીં, સત્વ જેવું, અને વાતો તો બધી બહુ મોટી મોટી કરે છે. તો રાજાને થયું કે હા, મારે કંઈક ઈલાજ તો કરવો પડશે. એટલે એના રાજ્યના બધા જ બ્રાહ્મણોને બોલાવે છે અને પછી કહે છે કે ભાઈ, તમને હું બ્રાહ્મણ ના માનું જો તમે એક ટેસ્ટમાંથી પાસ ના થાવ તો. તો કે આવો, બધાને લઈ જાય છે. એના મહેલની પાછળના ભાગમાં એક વિશાળ હોજની રચના કરી હોય છે. જો સ્વિમિંગ પુલ જેવો હોજ હોય ને, એવો હોજ, 50 મીટર લાંબો કંઈક હોજ. તો કે જો તમારા વડવા એક અગસ્ત્ય મુનિ કરીને હતા. કોઈને ખ્યાલ છે અગસ્ત્ય મુનિએ શું કર્યું હતું? એક બહુ પ્રતાપી કાર્ય કર્યું હતું. અગસ્ત્ય મુનિ આખો દરિયો પી ગયા હતા. હા, હરી બોલ. અંજલિમાં હા, હરી બોલ. યસ, મીરા માતાજી, અમરીશ પ્રભુ આખો દરિયો પી ગયા હતા. તો કે તમે જે છે, દરિયો તો નહીં, કે આટલું આ હોજનું પાણી પી બતાવો કે તો જ હું માનું કે તમે બ્રાહ્મણ છો, કે નહીં તો બ્રાહ્મણ નથી તમે. એને અને બધા જ બ્રાહ્મણો જે છે એ તો એકદમ હતાશ થઈ ગયા કે આ તો વાત કરે છે, એક લોટો પાણી બી માંડ પીવાય આપણાથી, આ હોજની વાત કરે છે કે કેવી રીતે શક્ય છે. તો એમાંનો એક યુવાન બ્રાહ્મણ હતો જે ખરેખર ભગવદ ભક્તિ કરતો હતો અને ભાગવતમનું અધ્યયન, આવું વિરાટ રૂપનું વર્ણન ને બધું બહુ વાંચતો હતો. તો એ બ્રાહ્મણે આગળ આવ્યો અને રાજાને કીધું, રાજા અભયદાન આપો તો મારે કંઈક કહેવું છે. કે રાજા કે બોલો કે રાજા બહુ ટાઈમ પહેલા કે એક બીજા રાજા રામચંદ્ર થઈ ગયા ક્ષત્રિય કુલમાં. કે હા, થઈ ગયા ને. કે એ કે જ્યારે લંકા વિજય કરવા ગયા તો કે જ્યારે સમુદ્ર પાર કરવાનો હતો તો કે એમને પર્વતના મોટા મોટા શિલાઓ જે છે પાણી પર તરાવી હતી. કે હા, તરાવી હતી ને. કે તો કે હું તમને રાજા તો માનું, હું તમને ક્ષત્રિય તો માનું કે જો તમે મારી શાલિગ્રામ જે છે એને તમે પાણીમાં તરાવી દો. કે રાજા સીધા એમના ચરણમાં પડ્યો. રાજાએ પકડી લીધું કે જે ભગવાન કરી શકે એ તો હું ના કરી શકું. કે રાઈટ. એટલે અત્યારે કલિયુગમાં જે છે ને, બધા જ લોકોનું જે લેવલ છે, સ્તર જે છે ડાઉન થતું આવ્યું છે. એને એટલે આપણને આ બધું પેલું કેવું લાગે કે આ બધું તો કપોળ કલ્પનાઓ છે. નહીં, આ કપોળ કલ્પના નથી. આપણે ધીરે ધીરે આપણી જે શરીર જે છે, ઇનફેક્ટ શરીર પણ ઘણું મોટું હોય છે સત્યયુગમાં, રાઈટ. વિચારવાની શક્તિ ઘણી મોટી હોય છે, આયુષ્ય ઘણું લાંબુ હોય છે. એ બધું આપણને ભાગવતમ કહે ત્યારે આપણને ખબર પડે છે. અધરવાઇઝ વી ડોન્ટ નો ને. તો એવી રીતે ભગવાનના પોપચા દિવસ અને રાત હોવા એ આપણને જ્યારે શ્રીમદ ભાગવતમ સમજાવે ત્યારે ખબર પડે. જલના દેવ વરુણ એ એમનું તાળવું છે. જ્યારે પણ આપણે પાણી પીએ, પ્રભુપાદ કહે છે કંઈ પણ વસ્તુ આપણા શરીરમાં જાય ને ત્યારે આપણે ચોક્કસ ભગવાનને યાદ કરવા જોઈએ. પાણી જ્યારે પીતા હોઈએ તો ભગવદ્ ગીતાનો પેલો શ્લોક છે, રસો અહમપસુ કૌંતેય પ્રભાસ્મી શશી સૂર્યયો. એને મોટા ભાગના તમારામાંના લોકોને આદત હશે સવારે ઉઠતા પહેલા, જમીન પર પગ મૂકતા પહેલા આપણે ભગવાનને યાદ કરીએ, રાઈટ. એવી જ રીતે પાણી પીતી વખતે હંમેશા ભગવાનને યાદ કરવા જોઈએ. કારણ કે પાણી જે પોતે છે એ ભગવાનનું તાળવું છે અને એનો જે રસ છે એ ભગવાનની જીભ છે. પાણીમાં કેવો ટેસ્ટ આપ્યો છે ભગવાને, કેવી તરસ છીપાય છે. આમ જોવા જાવ તો પાણી ટેસ્ટલેસ છે, ટેસ્ટલેસ, ઓર્ડરલેસ. એમાં સુગંધી નથી, એમાં સ્વાદ નથી, પણ છતાંય તરસ કેવી છીપાય છે? બીકોઝ એ કૃષ્ણની એ જીભ છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે આ વસ્તુને સમજીએ. કોઈ એમ કે ભગવાન કેવી રીતે પોપચાથી દિવસ રાત કરી શકે? તમને બધાને પેલો કેસ યાદ છે ને, જ્યારે જયદ્રથને મારવાનો હતો, અભિમન્યુનો વધ થયો હતો. અભિમન્યુનો વધ થયો અને અર્જુને ત્યાં ને ત્યાં પ્રતિજ્ઞા લઈ લીધી કે આ વધનું કારણ જયદ્રથ છે, તો જયદ્રથનો વધ નહીં કરું તો હું આગલા દિવસે સાંજે હું ચિત્તા ઉપર ચડી જઈશ, ને સળગતી ચિત્તા ઉપર. ભગવાન ક્યારે ત્યાં આ શું નિર્ણય લઈ લીધો? ડિફિકલ્ટ છે મારા માટે. અને પછી અર્જુન આખો દિવસ મહેનત કરે છે, એટલી બધી સેના મૂકે છે, જયદ્રથને કિલોમીટરો દૂર મૂકે છે દુર્યોધન. અને ખબર છે કે આ મળશે જ નહીં, ભલે ને ગમે તેટલો દોડીને જાય, નહીં મળે. અને પછી કે અર્જુન જો ચિત્તા પર ચડી જાય તો યુદ્ધ જીતી ગયા. અને પછી ભગવાન જે છે એ ધોળા દિવસે સંધ્યા કરી દે છે અને સૂર્યાસ્ત કરી દે છે. અને સૂર્યાસ્તના કારણે ગેલમાં આવીને જયદ્રથ ઉભો થાય છે અને જોવે છે, અને ભગવાન તુરંત સૂર્યાસ્તમાંથી પાછો સૂર્યોદય કરી રહ્યા છે. કેવી રીતે કરી શકે? એમના પોપચા દિવસ ને રાત છે. ધેન હી કેન ડુ ધીસ.
એ ધારે તારે સૂર્યોદય કરે, ધારે તારે સૂર્યાસ્ત કરે. એ એમની મહાનતા છે. અને તુરંત જયદ્રથનો વધ થાય છે અને અર્જુન જે છે એ પોતાની જે શું કહેવાય નિયમ છે એ રાખી શકે છે. કૃષ્ણા કેન ડુ એનીથિંગ એન્ડ એવરીથિંગ. અને ભગવાન એટલા મહાન છે અને મોટા મોટા ભક્તોના જીવનના અનેક દાખલાઓ છે કે ભગવાન જે છે એ પોતાની ધારણા પ્રમાણે જે ચાહે કરી શકે છે. અને નો બડી કેન સ્ટોપ હિમ. એની ટાઈમ એનીવેર ભગવાન જે છે એ પ્રગટ થઈ શકે છે અને પોતાની જે કહેવાય ને કે લીલા જે છે એ બતાવી શકે છે. એવી જ રીતે પ્રભુપાદ કહે છે કે દાખલા તરીકે કોઈ બહુ જ જેને કહેવાય ને કે ડ્રંકર્ડ હોય. ડ્રંકર્ડ એટલે કે જેને દારૂ પીવાની ખૂબ આદત હોય. ઇનફેક્ટ પ્રભુપાદની પાસે જે શરૂઆતમાં લોકો આવ્યા ને એ બધા હિપ્પી હતા. તો હિપ્પી મતલબ નશો કરે એવા. હે તો પ્રભુપાદે ત્યાં સુધી ઇવન એમની બુક્સમાં પણ લખેલું છે કે દારૂડિયો હોય છતાં પણ એને એવું વિચારવું જોઈએ દારૂ પીતા પહેલા કે આ જે દારૂનો જે સ્વાદ છે એ કૃષ્ણ છે. હે તો ધીરે ધીરે એમાંથી મુક્ત થઈ જશે. હી વિલ ડેફિનેટલી કમ આઉટ ઓફ ઇટ. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે બધા એમ કહીએ કે પેલા ખાતા પહેલા શ્લોક બોલવાના હોય છે. શું કામ શ્લોક બોલવાના? શા માટે વિચારવાનું? આપણે શરૂઆત છે નથી કરીએ છીએ કે મહાપ્રસાદે ગોવિંદે નામ બ્રહ્મણી વૈષ્ણવે સ્વલ્પ પુણ્યવતામ રાજન વિશ્વાસો નહીં વજાય છે. રાઈટ. અને એને કોઈને વિશ્વાસ નથી આવતો. સ્વલ્પ પુણ્ય હોય ને, પોતાનો જે સુકૃતિ ઓછી હોય ને ત્યારે એને ખબર ના પડે આ બધી. ભગવાનની મહાનતા સુકૃતિ ઓછી હોય ક્યારેય સ્વીકારી ના શકે. પ્રભુપાદ તો બહુ જ કહે છે ડલ હેડેડ પીપલ. ડલ હેડેડ, જેની ઇન્ટેલિજન્સ નથી એવું વિચારે કે આવા તો ભગવાન હોતા હશે. જેના ડોળા જે છે અંતરિક્ષ હોય, સૂર્ય હોય, આંખોના ખાડા જે છે અંતરિક્ષ હોય, જેને પોપચા છે દિવસ રાત હોય, જેની પ્રકૃતિ જે છે એ બ્રહ્માનું નિવાસ સ્થાન હોય, એવું હોતું હશે કંઈ? પણ જેમ જેમ આપણી બુદ્ધિ ડલનેસમાંથી ઇન્ટેલિજન્સ તરફ આગળ વધે, જેમ જેમ આપણને શાસ્ત્ર ચક્ષુ મળે, તેમ તેમ આપણને પ્રત્યેક ખોરાકના કોળિયાનું મહત્વ સમજાય કે આ પ્રત્યેક કોળિયો કૃષ્ણ પ્રસાદ છે અને મને આધ્યાત્મિક રીતે આગળ વધારશે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે જેમ જેમ આ સ્ટડી કરીએ તેમ તેમ આપણી જાતને ભગવાનની મહાનતા પ્રત્યે અવગત કરી શકીએ છીએ. ભગવાનની મહાનતા પ્રત્યે અવગત થવા માત્રથી, જેમ ભગવાને કીધું છે, જન્મ કર્મ ચ મે દિવ્યમ એવં યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. ભગવાનની આ મહાનતા બહુ સરસ. જાણવા માત્રથી આપણે જે છીએ એ જન્મ મૃત્યુના ચક્રમાંથી બહાર આવી જઈ શકીએ છીએ. અને આવી રીતે વાંચતા આપણામાં આ ડિઝાયરનું કલ્ટિવેશન થાય છે. એકચ્યુઅલી પ્રભુપાદ એવું કહે છે કે આ જે ડિઝાયર છે એને સતત કલ્ટિવેટ કરવી જોઈએ. ખેડૂત કેવી રીતે વરસાદ આવતા પહેલા ખેડાણ કરતો હોય, એવી રીતે આપણા જીવનની પ્રત્યેક ક્ષણ આપણે ખેડાણ કરવું જોઈએ કે એ જે આપણી જે ઈચ્છા છે કે આપણે ફરીથી આ ચક્રમાં ના આવીએ અને આપણે ભગવદ્ધામ પાછા જઈએ, ભગવાનની સેવામાં સતત લાગીએ. તો આવી રીતે ભગવાનની મહાનતાનું વર્ણન સાંભળવાથી આપણે એ ઈચ્છાને કેળવી શકીએ છીએ અને આપણા જીવનને સફળ કરી શકીએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. લીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ હરે રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત હરે પ્રણામ. કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. યસ અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ. નથી પ્રભુજી કોઈ ચાલે નથી કઈ. ઓકે ચાલો, બધાને વિનંતી છે કે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી 2 તારીખે 11 છે મંગળવારે. હા, 2 તારીખે 11 છે તો એકાદશી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હા, દંડવત પ્રણામ પ્રભુજી. પેલો પ્રશ્ન જવાબ એનડી પ્રભુજી આપી દીધો પ્રભુજી. પેલો 81 પ્રકારની ભક્તિ